હેલો ગાઈઝ, આજના જીકે ડોઝમાં આપનું હાર્દિક સ્વાગત છે। તો આજે આપણે આઈપીસી ને લગતા એમસીક્યુ જોઈશું, ઇન્ડિયન પેનલ કોડને લગતા। તો ફર્સ્ટ એમસીક્યુ છે, આઈપીસી ઘડનાર કોણ હતા? તો લોર્ડ મોકોલે। ત્યારબાદ નેક્સ્ટ, આઈપીસી પસાર કરનાર લોર્ડ કેનિંગ હતા। ત્યારબાદ નેક્સ્ટ, આઈપીસીનો મુસદ્દો 1837માં તૈયાર થયો હતો। ત્યારબાદ નેક્સ્ટ, આઈપીસી 6/10/1860ના રોજ પસાર થયો હતો। ત્યારબાદ નેક્સ્ટ, આઈપીસીનો અમલ 1 જાન્યુઆરી 1862ના રોજ થયો હતો। ત્યારબાદ નેક્સ્ટ, આઈપીસી કલમ નંબર 11 શું કહેવા માંગે છે? તો વ્યક્તિની વ્યાખ્યા। ત્યારબાદ નેક્સ્ટ, આઈપીસી કલમ નંબર 21 શું કહેવા માંગે છે? તો રાજ્ય સેવકની વ્યાખ્યા। ત્યારબાદ નેક્સ્ટ, આઈપીસી કલમ 29 શું જણાવવા માંગે છે? તો દસ્તાવેજની વ્યાખ્યા। ત્યારબાદ નેક્સ્ટ, આઈપીસી કલમ 40 ગુનાની વ્યાખ્યા। ત્યારબાદ નેક્સ્ટ, આઈપીસી કલમ 53 શિક્ષાની જોગવાઈ। ત્યારબાદ નેક્સ્ટ ક્વેશ્ચન, કેદના 2 પ્રકાર છે, સખત કેદ અને સાદી કેદ। ત્યારબાદ નેક્સ્ટ, આઈપીસી કલમ 107 દુષ્પ્રેરણની વ્યાખ્યા। ત્યારબાદ નેક્સ્ટ, આઈપીસી કલમ 108 દુષ્પ્રેરકની વ્યાખ્યા। ત્યારબાદ નેક્સ્ટ, આઈપીસી કલમ 120A ગુનાહિત કાવતરાની વ્યાખ્યા। ત્યારબાદ નેક્સ્ટ, આઈપીસી કલમ 124A રાજદ્રોહની વ્યાખ્યા। ત્યારબાદ નેક્સ્ટ, આઈપીસી કલમ 141 ગેરકાયદેસર મંડળીની વ્યાખ્યા। ત્યારબાદ નેક્સ્ટ, આઈપીસી કલમ 146 હુલ્લડ કરવું। ત્યારબાદ નેક્સ્ટ, આઈપીસી કલમ 147 હુલ્લડની શિક્ષા। ત્યારબાદ નેક્સ્ટ કલમ, આઈપીસી કલમ 159 બખેડાની વ્યાખ્યા। ત્યારબાદ નેક્સ્ટ, આઈપીસી કલમ 160 બખેડા અંગેની સજા। તો અહીંયા આપણા આજનો વિડીયો પૂર્ણ થાય છે। તો આવા વધુને વધુ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને જેમ બને તેમ વધુને વધુ શેર કરો। ઓકે, થેન્ક યુ।